की शान बढ़ाएंगे, सरदार के नाम पे हम नया गुजरात बनाएंगे। रोके ना रुकेंगे ये, फिर जरधार बहेगी ये, पाटीदार संग हर गुजराती सबको लेके चले। हार्दिक बढ़ते चलो, करते चलो उज्जवल प्रदेश, उत्तम प्रदेश। हार्दिक बढ़ते चलो, करते चलो उज्जवल प्रदेश, उत्तम प्रदेश। हार्दिक सांस सांस, हर लफ्ज लफ्ज, हर बात बात, हर शख्स शख्स अब साथ साथ, हर बोल बोल, हर सांस सांस, हर लफ्ज लफ्ज, हर बात बात, हर शख्स शख्स अब साथ साथ। बदलाव का मकसद लिए हर धार चलनी चाहिए, जो आग सीने में दबी वो आग जलनी चाहिए, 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 वो आग जलनी चाहिए। जवान ना नौकरी ना कोई काम, पिस रहा देश का किसान, पिस रहा देश का किसान, मिले ना अवसर ना सम्मान, कैसे हो ये देश महान। सरकार मारो सो रही और लुट रहा हिंदुस्तान, बदलाव का मकसद लिए हर धार चलनी चाहिए, जो आग सीने में वोट लिए भूल गए फिर पांच साल, जान गए तेरी बेईमानी पुरानी ये सियासी चाल, फिर से खुद के हाथ में लेंगे अपने देश की कमान, ऐसे व्यर्थ न जाने देंगे वीर शिवाजी का बलिदान। बदलाव का मकसद लिए हर धार चलनी चाहिए, जो आग सीने में इस मिट्टी का हर पटे पल्लव है, सरदार है, देश की सेवा में हाजिर हर एक पाटीदार है, बेबाक नजरे और जुबा, बेबाक से ख्याल है, एकता है जिसकी ताकत, एकता ही समाज। लड़ाई है अब हक को लेकर, रुकेगी ना किसी पार से, उनको जाके तुम बता दो टकराओ ना पाटीदार से। बदलाव का मकसद लिए हर धार चलनी चाहिए, जो आग सीने में दबी वो आग जलनी चाहिए,
ಮಹಾನ್ ವಕ್ತವ್ಯ ಆಪೆ ಅದರಿಯ गुजरात की शान बढ़ाएंगे सरदार के नाम पे हम नया गुजरात बनाएंगे रोके ना रुकेंगे ये फिर जरधार बहेगी ये पाटीदार संग हर गुजराती सबको लेके चले अब साथ साथ हर बोल बोल हर सांस सांस हर लफ्ज लफ्ज हर बात बात हर शख्स शख्स अब साथ साथ बदलाव का मकसद लिए हर धार चलनी चाहिए जो आग सीने में जवान ना नौकरी ना कोई काम पिस रहा देश का किसान पिस रहा देश का किसान मिले ना अवसर ना सम्मान कैसे हो ये देश महान सरकार मारो सो रही और लुट रहा हिंदुस्तान बदलाव का मकसद लिए हर धार चलनी चाहिए जो आग सीने में वोट लिए भूल गए फिर पांच साल जान गए तेरी बेईमानी पुरानी ये सियासी चाल फिर से खुद के हाथ मिलेंगे अपने देश की कमान ऐसे व्यर्थ न जाने देंगे वीर शिवाजी का बलिदान वीर शिवाजी का बलिदान बदलाव का मकसद लिए हर धार चलनी चाहिए जो आग सीने में चाहिए वो आग जलनी चाहिए।
हक को लेकर रुकेगी ना किसी पार से, उनको जाके तुम बता दो टकराओ ना पाटीदार से। बदलाव का मकसद लिए हर धार चलनी चाहिए, जो आग सीने में सरदार लड़े थे गोलों से, लड़ेंगे चोरों से, सरदार लड़े थे।
સ્લેબ પર ઉભેલા તમામ મારા ભાઈઓને વિનંતી કે સૌ કોઈ આગળ ગ્રાઉન્ડ પર આવી જાય, સભાસ્થળ ની અંદર નીચે પોતાનું સ્થાન ગ્રહણ કરી લે. તમામ મારા ભાઈઓને વિનંતી, એ બધા તમામ લોકો નીચે બેસી જાઓ. નીચે બેસીને હાર્દિકભાઈ ને જરા પરિચય કરવાની અને નિહાળવાની જોવાની અનુકૂળતા રહેશે. ભાળ ભીડ ન થાય, ધાબે ઉભેલા કોઈ લોકો પડે અકડે નહીં, અવ્યવસ્થા ન થાય, બાળકો પણ ક્યાંય લડી ન જાય, નમી ન જાય એનું ધ્યાન રાખજો. હાર્દિકભાઈ આવી રહ્યા છે અને આપણે એને તાળીઓના ગગડાટ થી એમનો આ પાટીદાર નેતા ધરતીના પુત્ર અને નિડર લીડર એવા હાર્દિક પટેલ નું જોરદાર તાળીઓથી આપણે સ્વાગત કરીએ. જય જય સરદાર, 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 જય જય સરદાર. આગળ ગેટ ની બાજુમાં સ્લેબ પર ઉભેલા તમામ મારા મિત્રોને વિનંતી કે સૌ કોઈ ગ્રાઉન્ડ ની અંદર સભાસ્થળ ની અંદર નીચે બેસી જાય. ભાઈ સમાજ આ ભેર ના કરશો, હાર્દિકભાઈ આવી ગયા છે, હમણાં સ્ટેજ ઉપર પોતે બધાનું અભિવાદન ઝીલવાના છે. બધા બેસી જાઓ પોતપોતાની જગ્યાએ, બધા બેસી જાઓ પોતપોતાની જગ્યાએ. પાંચ ટીમ સિવાય તમારા જિલ્લા તાલુકા કન્વીનરો ને પાંચ સ્ટેજ પર આવવા વિનંતી. તમામ જિલ્લા તાલુકા કન્વીનરો સ્ટેજ પર આવી જાય, સિવાય કોઈ સ્ટેજ ઉપર ન જાય. પાંચ કન્વીનરો સ્ટેજ ઉપર જાય, હાર્દિકભાઈ ની સાથે અન્ય કોઈ સ્ટેજ ઉપર ન જાય. બાકીના ગ્રાઉન્ડ માં નીચે બેસી જાઓ દરેક લોકો. તમામ ભાઈઓને વિનંતી, સભાસ્થળ ની અંદર પોતાનું સ્થાન ગ્રહણ કરી લે. આપણો સમાજ શીશમાં માનનારો છે, નીચે બેસી જાઓ ભાઈઓ. જ્યાં ઉભા ત્યાં નીચે બેસી જાઓ, આપણે સ્વાગત નો કાર્યક્રમ શરૂ કરવા જઈ રહ્યા છીએ. આગળ બેસેલા તમામ ભાઈઓને વિનંતી, પ્લીઝ દરેક લોકો નીચે બેસી જાય કે તેઓ પણ પાછળ ખસી જાય. પાછળ ઉભેલા તમામ લોકોને નમ્ર વિનંતી કે તેઓ સભા સ્થળ પર પોતાનું સ્થાન લે. તમામ જિલ્લા તાલુકા કન્વીનરો ને વિનંતી કે સ્ટેજ પર પોતાનું સ્થાન લે. એ સિવાયના તમામ બીજા મહેમાન મિત્રો એ સ્ટેજ નીચે બાજુમાં વ્યવસ્થા છે ત્યાં પોતાનું સ્થાન લેશે. સુરત થી બજારર અલ્પેશ કથિરિયા, અમરેલી કન્વીનર દિનેશભાઈ પટાપટ સ્ટેજ પર પોતાનું સ્થાન લે. મિત્રો વારંવાર વિનંતી ન કરવાની હોય બેસી જાઓ ભાઈઓ. અલ્પેશભાઈ કથિરિયા સુરત જો અહીંયા હાજર હોય તો અહીંયા સ્ટેજ ઉપર હોય તો એમને વક્તવ્ય આપવાનું છે. આદરણીય શ્રી અલ્પેશભાઈ કથિરિયા સુરત. એ બધા નજીકમાં જે કોઈ ઉભા છો ને એ બધા બેસી જાઓ સ્ટેજ ની સામે. મીડિયા અને પત્રકાર સિવાય બધા જે પત્રકાર મિત્રોને પણ ત્યાં જગ્યા આપજો. એ બધા શાંતિ જાળવે, હાર્દિકભાઈ ને સાંભળવા એ આપણો મોકો છે, આજે અવસર છે. लगाए है गुजरात की शान बढ़ाएंगे, सरदार के नाम पे हम नया गुजरात बनाएंगे. रोके ना रुकेंगे ये, फिर जरधार बहेगी ये, पाटीदार संग हर गुजराती सबको लेके चले. हार्दिक बढ़ते चलो, करते चलो उज्जवल प्रदेश, उत्तम प्रदेश. Hey.
शख्स अब साथ साथ हर बोल बोल हर सांस सांस हर लफ्ज लफ्ज हर बात बात हर शख्स शख्स अब सह कन्वीनर अल्पेश भाई कथिरिया दिनेश भाई बांभणिया अमरेली कन्वीनर दिनेश भाई बांभरोलिया तथा अहीं आसपासना तमाम जिला तालुकाओना उपस्थित कन्वीनर अने तमाम आंदोलनकारी मित्रोनु खांभा तालुका पास समिति वती हार्दिक हार्दिक स्वागत करू छू। आप सर्वने ख्याल छे छेल्ला बे वर्ष करता पण वधारे समय गाळाथी आ पाटीदार समाजनी अनामतनी मांग साथेनू आंदोलन चाली रह्युं छे। 5 જુલાઈ 2015 ના રોજ પાટીદાર સમાજની અનામતની માંગ સાથે આંદોલનની શરૂઆત થઈ। ત્યારબાદ ઘણી બધી રેલી સભા સરઘસો નું આયોજન થયું, આપ બધા વાકેફ છો। પાટીદાર સમાજને અનામતની જરૂર શા માટે પડી એ મારે કહેવાની જરૂર નથી, કારણ કે આ 2 વર્ષથી આંદોલન ચાલી રહ્યું છે, આપ બધા જ વાકેફ છો। પરંતુ ઘણી બધી સભા રેલીઓ અને રજૂઆતો પછી પણ આ શાસનમાં બેઠેલી સરકાર ની આંખ ન ઉઘડી આપણા સમાજની જે માંગ હતી, સમાજનો જે પ્રશ્ન હતો, ઘણા વર્ષોથી સમાજ જે પ્રશ્નથી સળગી રહ્યો હતો એને સરકારે વાચા ન આપી, ધ્યાન ન આપ્યું અને પરિણામે એક જલદ અગનજ્વાળા રૂપિયા આંદોલન એ સમગ્ર રાજ્યની અંદર ચાલ્યું અને આખા દેશની અંદર એની નોંધ લેવાણી। ખાસ મારે તમને અહીંયા એ વાત કરવી છે કે આ આંદોલન એ 5 જુલાઈએ શરૂ થયું ત્યારે તો પાટીદાર સમાજને અનામતની માંગ માટેનું હતું। શરૂઆતમાં ઘણા બધા આક્ષેપો વિક્ષેપો આંદોલનમાં આવ્યા અને હજી પણ ચાલુ છે। આ ભાજપનું આંદોલન છે, આરએસએસનું છે, કોંગ્રેસનું છે, આપનું છે, હજુ સુધી આંદોલનના મૂળ સુધી આ ભારતીય જનતા પાર્ટી શાસનમાં બેઠેલી સરકાર પહોંચી શકી નથી। માત્ર આ સમાજને તોડવા માટે અનેક વાદ વિવાદો ઉભા કરાવી રહી છે। 5 જુલાઈની આંદોલનની શરૂઆત બાદ જ્યારે 25 તારીખે જીએમડીસી ગ્રાઉન્ડની અંદર ક્રાંતિ રેલીનું આયોજન થયું, લાખોની સંખ્યામાં પાટીદાર સમાજ આ રેલીની અંદર જોડાયો, અમદાવાદ ખાતે મોટી સંખ્યામાં આપણા સમાજના લોકો રોડ ઉપર ઉતરી આવ્યા અને હાર્દિક પટેલ સહિતના આંદોલનકારીઓને સમર્થન આપ્યું। એ આપણી રેલી અને સભાની પૂર્ણાહુતિ બાદ જ્યારે થોડાક આંદોલનકારીઓ ગ્રાઉન્ડ ઉપર હતા અને ત્યારે ભારતીય જનતા પાર્ટીની આંખ ઉઘડી કે આણે તો એટલું મોટું વિશાળ સ્વરૂપ ધારણ કરી લીધું, કોઈ પણ ભોગ્યાને દબાવવું પડશે, એટલે પોતાની સત્તાને કાયદાનો દુરુપયોગ કરી અને આંદોલનને દબાવવાના પ્રયાસ થયા। પોલીસ દ્વારા અત્યાચાર અને દમન ગુજારવામાં આવ્યું, એના પડઘા સમગ્ર રાજ્યમાં પડ્યા અને સમગ્ર રાજ્યની પરિસ્થિતિ કથળી। પરંતુ જે 25 અને 26 તારીખે ઘણા બધા જિલ્લા અને શહેરોની અંદર પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો, ઘરમાં સૂતેલા વૃદ્ધોને વડીલોને માર મારવામાં આવ્યો, ખોટા કેસોની અંદર જેલમાં પૂરી દીધા, સમાજના 14 જેટલા યુવાનોની બલિદાની આ ભારતીય જનતા પાર્ટીએ લીધી। ત્યારથી આ આંદોલન એ માત્ર પાટીદાર સમાજની અનામતની માંગ સાથેનું નહીં પરંતુ પાટીદાર સમાજના સ્વાભિમાન અને પ્રતિષ્ઠાનું આંદોલન થયું। અનામત તો આજ મળશે, કાલ મળશે, અથવા તો ગમે ત્યારે ગમે ત્યાંથી લઈ આવશું,
આ તાકાત એ પાટીદાર સમાજમાં છે, પરંતુ જે ભારતીય જનતા પાર્ટીએ ભાજપના સત્તાધીશોએ કાયદાને સત્તાનો દુરુપયોગ કરી અને પાટીદાર સમાજ પર દમન અત્યાચાર કર્યો, પાટીદાર સમાજની મા બેન દીકરીઓને માર મારવામાં આવ્યો, અપશબ્દ બોલવામાં આવ્યા, ત્યારથી આ લડાઈ પાટીદાર સમાજના પ્રતિષ્ઠા અને સ્વાભિમાનની લડાઈ બની છે. આંદોલનમાં મેં કીધું એમ ઘણા બધા આક્ષેપો વિક્ષેપો આવ્યા છે, ભાજપનું કોંગ્રેસનું બધા વાદ વિવાદો થયા છે, પરંતુ તમે બધા જાણો છો ભાજપનું કે કોંગ્રેસનું નહીં, આ સમાજનું આંદોલન છે અને ચૂંટણી નજીક છે એટલે હજી ઘણા બધા આક્ષેપો થશે, પરંતુ આ તમામ બાબતને સાઈડ ઉપર મૂકી અને જ્યારે હાર્દિક પટેલની આગેવાનીમાં વર્ષો પછી આપણો સમાજ એક થયો છે, ત્યારે આપણે આપણા સમાજની એકતા અને તાકાત બતાવવાની છે. જે શાસનમાં બેઠેલી ભારતીય જનતા પાર્ટીએ આપણા સમાજની પ્રતિષ્ઠા અને સ્વમાન પર ઘા કર્યો છે, એને આપણે આવનારી ચૂંટણીની અંદર આપણી મજબૂત વોટ બેંકથી જવાબ આપવાનો છે. ગામડાઓની અંદર છેલ્લા ઘણા સમયથી ફરીએ છીએ, નાની નાની બાબતોના વિવાદ છે, સરપંચની ચૂંટણીની અંદર પણ ભાજપ કોંગ્રેસની રાજનીતિમાં ખૂબ જ મોટો એવા પ્રમાણમાં આપણો સમાજ હોય છતાંય ભાગલા પડી ગયા છે. ઘણા બધા ગામોમાં મેં પોતે અનુભવ્યું, એટલે ખાસ બે હાથ જોડી અને વિનંતી છે, આ તમામ વાદ વિવાદો મૂકી, ભાજપ કોંગ્રેસ મૂકી અને માત્ર આપણા સમાજની પ્રતિષ્ઠા અને સ્વમાન માટે આપણે આવનારી ચૂંટણીની અંદર આ ભારતીય જનતા પાર્ટીને પાડી દઈ અને જવાબ આપવાનો છે કે પાટીદાર સમાજની એકતા અને તાકાત શું છે. મારે વધારે કશું કેવું નથી, અહીંયા બીજા કન્વીનર મિત્રોને ઉપસ્થિત છે, એ પણ બે શબ્દો કહેશે. હું સુરતથી પધારેલ અલ્પેશભાઈ કથિરિયાને વિનંતી કરીશ કે તેઓ પ્રસંગને અનુરૂપ ઉદબોધન કરે. બે હાથ ઊંચા કરીને આપણે જબરજસ્ત જય ઘોષ બોલાવશું. આજુબાજુમાં કમળ મિત્રો રહેતા હોય અને હમણાં 145માં ધારાસભ્ય પણ અહીંયા નજીકમાં હોય તો અવાજ પહોંચે એવો જબરજસ્ત જય ઘોષ બોલાવશું. બોલો જય સરદાર, જય સરદાર, જય પાટીદાર, જય પાટીદાર, વંદે વંદે, જય જવાન, જય જવાન, જય જવાન. સાવરકુંડલાની ટીમ અને ખાંભાની ટીમે, અમરેલીની ટીમે પણ અહીંયા ખૂબ સાથ સહકાર આપ્યો. ખાસ કરીને આ ટાઇટલ વાંચવા જેવું છે કે ખેડૂતોનો દેવા માફ કરો નહીતર આ સરકારને સાફ કરો. આ ટાઇટલની સાથે આપ સૌએ ઉભું રહેવાનું છે. આમ પણ તમને અહીંયા ઇકોઝોનની ભેટ આપેલી જ છે સરકારે. 25 ઓગસ્ટ જીએમડીસી કે જે પાટીદાર સમાજની એકતા તરીકે ઉભરાઈને આવેલું એક દ્રશ્ય હતું, આ દ્રશ્યને ભૂસવા માટે મોડી સાંજના સમયે જે આપ દમન જોયું અને આજે દમનનો એક એવા પ્રતિકાર હતો એના માટે આજ પાટીદાર સમાજ જે રોડ ઉપર ઉતરો છે, ખાસ ને ખાસ આ દમનનો પ્રતિકાર છે. ભારતીય જનતા પાર્ટીનો વિરોધ છે. આમાંથી બેઠેલા લગભગ કોઈ પણ એવી વ્યક્તિ બાકી નહીં હોય કે જેણે ભારતીય જનતા પાર્ટી માટે કામ નહીં કર્યું હોય, પરંતુ 25 વર્ષથી જેને સત્તામાં બેસાડ્યા અને એવા સમાજને જયારે પીઠ ઉપર ઘા માર્યો, 14 યુવાનોને શહીદ કર્યા, માતા બહેનોને ગાળો આપી અને એનાથી પણ વિશેષ કહીએ તો સમાજની અસ્મિતાને આ લાંછન લાગ્યું, એના માટેની આપણી આ લડાઈ હતી. આ લડાઈ હતી પાટીદાર સમાજના વિદ્યાર્થીઓને, યુવાનોને, નોકરી અને બેરોજગારીના જે પ્રશ્ન ઉદભવી રહ્યા છે. સમાજનો એક લાવા હતો, ઘરે ઘરેથી એક માંગ હતી કે વિદ્યાર્થીઓ સારું એવું ભણે છે છતાં પણ
સારી એવી નોકરી નથી મળતી, દસ કે બાર બેરા પછી ડિપ્લોમા કે અથવા આગળના અભ્યાસક્રમમાં પ્રવેશ નથી મળતો, સરકારીમાં મેરિટના લીધે પ્રવેશ નથી મળતો, ખાનગીમાં પૈસા નથી હોતા, ડોનેશનની સ્કીમો ચાલે છે. આ તમામ મુદ્દાઓને ભેગા કરીને એક લડાઈ નીકળી એટલે પાટીદાર અનામત આંદોલન સમિતિ, આપણું અનામતનું આંદોલન. જેમ જેમ આંદોલન આગળ વધતું ગયું એમ તેમ માંગણીઓ વધતી ગઈ, યુવાનોને શહીદ કર્યા એની માંગણી વધી, સમાજ ઉપર દમન થયું, પોલીસ ઉપર પગલા ભરવાની માંગણી વધી. આ તમામ બાબતોથી આપણે સૌ પરિચિત છીએ. છતાં પણ સ્ટાર્ટિંગમાં એવું આવ્યું કે આ આરએસએસ નું બેકગ્રાઉન્ડ છે અને આરએસએસ ની આની ચાલ છે કે અનામત નહીં આ લડાઈ પાછળ. ત્યાર પછી આવ્યું કે ભાજપ પણ મોદી પણ આમાં સામેલ છે. ત્યાર પછી એક આવ્યું આમ આદમી પાર્ટી કેજરીવાલ, અને અત્યારે વર્તમાન આવ્યું છે કોંગ્રેસના એજન્ટ. ફરીથી હું કહું છું કે આ લડાઈ એ કે પાટીદાર સમાજના વિદ્યાર્થી અને યુવાનોને અનામત મળે એટલી જ અમારી લડાઈ છે, પણ જેમ જેમ લડાઈ આગળ ચાલતી રહેશે અને જેવા સમય અને પરિસ્થિતિ આવશે એમાં લડાઈમાં મુદ્દા ઉમેરાતા રહેવાના છે. ભારતીય જનતા પાર્ટીને હરાવવાનું 2017માં આપણે સૌએ નિશ્ચિત કર્યું છે એ તો સ્વાભાવિક છે, અને આપણા માટે અનિવાર્ય પણ છે, અને એક ઇમરજન્સીનો સમય ગણી લો તો ઇમરજન્સીના સમય સાથે પણ આને સરખાવવા જેવો સમય છે. ચૂંટણીનો સમય પણ જાહેર થઈ ગયો છે, આચારસંહિતા લાગી ગઈ છે, તો આપણે પણ આપણી ધારાઓ લગાડીએ અને ગામમાં ગામમાં એવો પ્રચાર કરીએ અને ગામે ગામમાં બેનરો રાખીએ કે અહીંયા મહેરબાની કરીને ભાજપના એક પણ કમળગટ્ટાએ પ્રવેશ કરવો નહીં. આ પાટીદાર સમાજની અસ્મિતાને લાંછનરૂપ હતો એના માટેનો જવાબ છે. ત્યાર પછીની વાત, કમળગટ્ટાએ પ્રવેશવું ને એનો મતલબ એવો પણ નથી કે કોંગ્રેસે હરખાવવું. એને પણ સમાજ અને શેરીઓમાં ઘરતા પહેલા, ગ્રામ્ય વિસ્તારમાં ઘરતા પહેલા અનામતનું સ્ટ્રક્ચર ને અનામતનો જવાબ દઈને શેરીમાં આવવું પડશે. એમનામ કોંગ્રેસના પટ્ટા પહેરીને અહીંયા ભાષણ કરવાના મોકા નહીં મળે. સૌ પ્રથમ તમારે ચોખવટ કરવી પડશે કે તમે આ સમાજને શું આપવા માંગો છો. તમારી સરકાર આવ્યા પછી સમાજ આ પરિસ્થિતિને જે વિખરી છે, સમાજની જે સ્થિતિ છે, એના માટે તમે શું કરવા માંગશો, અનામતમાં તમે કેટલા દિવસમાં તમારી સરકાર આવે તો તમે સ્ટેન્ડ આપવાના, એ મુદ્દાને લઈને નીકળવું પડશે. પછી ઉમેદવારના નામની ઘોષણા કરજો, નહીં તો તકલીફ પડશે. આ કોંગ્રેસને પણ ધ્યાન રાખવું. અને આમાંથી કેટલા મિત્રો એવું માને છે કે કોંગ્રેસ આવ્યા પછી આપણને અનામત ના આપે તો એના પણ આપણે જબ્બા ફાડવા તૈયાર રહેવું. ધન્યવાદ. આ લડાઈ ભાજપ કે કોંગ્રેસ કોઈ પણ પક્ષની નથી. ફરીથી યુવાનોના અનામતના મુદ્દાની આ લડાઈ છે. આવનારા દિવસોમાં ઘણા બધા આરોપો લાગશે, અહીંથી બેઠેલામાંથી ઘણા બધા મંચ પણ છોડી શકે છે, જેમ કે હમણાં ઘણા છોડીને વહી ગયા, પણ બની શકે કે કદાચ આપણા માટે સારું પણ હોય, ફરીથી એક આંદોલનને વેગ પણ મળે. આંદોલન એ કોઈ વ્યક્તિગત ધારા નથી, એક આ સમાજની વિચારધારાથી ઉદ્ભવેલું અને સમાજના વિદ્યાર્થીઓ અને જે વાલીઓનો આક્રોશ હતો. જેની જમીન વેચાય, વિદ્યાર્થીને ભણાવે છતાંય નોકરી ના મળે એવા માતા પિતાના ઘરને ખબર હોય કે અનામતની સ્થિતિ શું છે. ઘણા લોકો કહે છે કે તમે આ નીકળ્યા શું છે, પણ એ તો 1 થી 12 સુધીમાં લગભગ ખબર ના પડે, કારણ કે 1 થી 12 સુધીમાં કોઈ ઓબીસી, ઓપન, એસસી, એસટી, જનરલ કેટેગરીનો આ કોઈ વિષય આવતો નથી. ધોરણ 12 ભણ્યા પછીની જે આ પ્રોસેસ છે, ત્યારે તમે કોલેજની જયારે લાઈનમાં ઉભો રહ્યો ત્યારે આ વિષય કેટલો સ્પર્શે ત્યાં જે લાઈનમાં ઉભો હોય એને ખબર હોય કે આ વિષયનો કેટલો અસરકારક છે અને આપણે શા માટે આ સિસ્ટમમાં ઘૂસી નથી શકતા. નવું વર્ષ છે, નવા વર્ષમાં આપણે સૌ શપથ લઈએ અને સૌ એકતાથી સાથે જોડાઈ અને નવા વર્ષમાં નવી સરકાર ગુજરાતને મળે એવા આપણે સૌ પ્રયત્ન કરીએ. વિશેષ વાત નહીં કહેતા, એના તમામ ગામોને એકજૂટતા રાખી અહીંનો જે આખો પટ્ટો છે એમાં એક એવી પરિસ્થિતિ છે કે લગભગ અહીંયા કેસરીઓ આગળ આવતો નથી આજુબાજુ,
પરંતુ બની શકે કે કેસરીઓ આગળ ના આવે તો એના માટે ખાખીને એ લોકો આગળ કરે. તો બંને માટે સૂચના છે, અગત્યની નોંધ પણ લઈ લે કે મહેરબાની કરી સમાજની શાંતિના પરખા ના કરે. એને મજે હમણાં કઈ ધમાલ નથી થઈ, હમણાં કઈ મજા નથી આવી, તો આ સમાજ ઉપર દમન કરી લઈએ. પરંતુ મહેરબાની કરી અને સમાજની શાંતિની પરિસ્થિતિને પરખવાનો પ્રયત્ન કરવો નહીં. હજી પણ એ જ લાવા છે, સમય આવે ફરીથી બહાર આવીશું. જય હિન્દ, જય ભારત, જય સરદાર. ખૂબ ખૂબ આભાર. આપણે હવે હાર્દિકભાઈના સન્માન તરફ આગળ વધીએ અને પછી એમની વાણીનો લાભ લઈશું. જે પણ નામ બોલાય લોકો ફટાફટ અહીંયા સ્ટેજ પાસે આવશે. સૌ પ્રથમ પાટીદાર સંભાજ ખાંભા તાલુકા હાર્દિકભાઈ નું સન્માન કરશે અશ્વિનભાઈ પેથાણી, બનુભાઈ કોઠિયા, ભરતભાઈ સખવાળા, મહેન્દ્રભાઈ વેકરિયા, ભૂપતભાઈ સેલડિયા, હિંમતભાઈ વોરા, શાંતિભાઈ ઠુમ્મર, અશ્વિનભાઈ મુંગલપુરા, મહેન્દ્રભાઈ વસાણી, પ્રકાશભાઈ ભંડેરી, નીતિનભાઈ સાવલિયા. ખાંભા તાલુકા પટેલ સમાજ આગેવાન પ્રેમજીભાઈ, રતિભાઈ અને રામભાઈ ધામેલિયા સ્ટેજ પર પોતાનું સ્થાન લેશે. ફટાફટ હાર્દિકભાઈ ના સન્માન માટે અશ્વિનભાઈ પેથાણી, બનુભાઈ કોઠિયા, ભરતભાઈ સખવાળા, મહેન્દ્રભાઈ વેકરિયા, ભૂપતભાઈ સેલડિયા, હિંમતભાઈ વોરા, શાંતિભાઈ ઠુમ્મર, અશ્વિનભાઈ મુંગલપુરા, મહેન્દ્રભાઈ વસાણી, પ્રકાશભાઈ ભંડેરી, નીતિનભાઈ સાવલિયા આવશે. બીજા જે પણ સમાજના આગેવાનો ના નામ સન્માન વિધિમાં છે તેઓ ફટાફટ તૈયાર રહેશે. હાર્દિકભાઈ ના સ્વાગત વખતે હજારો હાથથી તાળીઓથી વધાવજો, તાળી બંધ ન થવી જોઈએ. આ ગુજરાત પાટીદાર પરોતા પુત્ર અને આપણા સૌરાષ્ટ્ર કાઠિયાવાડના સિંહ છે, સિંહ ગર્જના કરે છે. આજે સીમાડા પાર કર્યા છે, હિન્દુસ્તાન અને આઉટ ઓફ કન્ટ્રીમાં જેનું નામ ગુજે છે. ધરતીના પુત્રના મુખ્ય એવા શસ્ત્રો એટલે કે હથિયારો એટલે કે ઓજારો એમને સપ્રેમ પાટીદાર અનામત આંદોલન સમિતિ ખાંભા એમને સન્માનિત કરે છે. જોરદાર તાળીયા. અલ્પેશભાઈ નામ બોલો, આગળના ધાર્મિકભાઈ નામ બોલો, તમે ચાલુ કરજો. પાટીદાર સમાજ ખાંભા તાલુકા આગેવાન પ્રેમજીભાઈ સેન્જલિયા, વિપુલભાઈ સેલડિયા, હરિભાઈ નારણભાઈ હિરપરા, રતિભાઈ વલ્લભભાઈ બોડા, રામભાઈ ધામેલિયા, લક્ષ્મણભાઈ સાવલિયા, નાગજીભાઈ ભાલાળા, મનસુખભાઈ બોસ, જયસુખભાઈ વાઘાણી ખડાધાર, નામ બોલ્યા લોકો ઝડપથી આવી જાઓ સ્ટેજ પર. આવે એટલા નામ બોલ્યા એ ઝડપથી આવી જાઓ અને હાર્દિકભાઈ નું સ્વાગત કરો. સમય ઓછો. આગેવાન અમરેલી જિલ્લા વીરજીભાઈ ઠુમ્મર, જેવી કાકડિયા, કોકિલાબેન કાકડિયા, પીઠાભાઈ નકુમ, રાજુલા, આ તમામ આગેવાનો ફટાફટ સ્ટેજ પર આવશે. ઝડપથી તમામ મિત્રો સ્ટેજ પર આવે ત્યારબાદ પ્રજાપતિ સમાજ ખાંભા તાલુકા લાલજીભાઈ, ધનજીભાઈ ઉનાગર, પરસોત્તમભાઈ આંબલિયા, રમેશભાઈ કલસરિયા, પ્રાગજીભાઈ સહનભાઈ તરસરિયા, વાઘજીભાઈ ઘોઘારી, પ્રવીણભાઈ ગોકુળભાઈ, લાલજીભાઈ દામજીભાઈ કલસરિયા, ભાનુભાઈ આંબલિયા, ભૂપતભાઈ વરિયા અને અક્કાભાઈ પ્રજાપતિ સમાજના આગેવાનો ફટાફટ સ્ટેજ પર પોતાનું સ્થાન લે, સ્ટેજ પર આવી અને સન્માન કરશે. જે જે સમાજના નામ આપવામાં આવે એ દરેક સમાજ, ક્ષત્રિય સમાજ, ભરવાડ સમાજ, દલિત સમાજ, મુસ્લિમ સમાજ, જેમ જેમ નામ બોલે એમ ઝડપથી સ્ટેજ ઉપર આવી અને હાર્દિકભાઈ નું સ્વાગત કરે. બ્રહ્મ સમાજ ખાંભા તાલુકા ડોક્ટર કીર્તિભાઈ બોરીસાગર, અમરીશભાઈ જોશી, ભાર્ગવભાઈ પંડ્યા, ઘનશ્યામભાઈ મહેતા, પ્રવીણભાઈ ગભરુભાઈ જામકા, ટીકુભાઈ બોરીસાગર, રમેશભાઈ બચુભાઈ જાની, આ ઝડપથી
હાર્દિકભાઈ નું સન્માન કરશે. ખાંભા તાલુકા બ્રહ્મ સમાજ ડોક્ટર બોરીસાગર, અમરીશભાઈ જોશી સરપંચ, ભાર્ગવભાઈ પંડ્યા, ઘનશ્યામભાઈ મહેતા, પ્રવીણભાઈ જામકા, ટીકુભાઈ બોરીસાગર, રમેશભાઈ બચુભાઈ જાની, ઝડપથી તેઓ સન્માનમાં આવશે. બીજા જે સમાજના અગ્રણીઓના નામ છે એ પણ તૈયાર રહે. ક્ષત્રિય સમાજ ખાંભા તાલુકા, બાપભાઈ માંગાણી, ટીકુભાઈ વરુ, નીરુભાઈ રાઠોડ, આપાભાઈ વાળા, જીલુભાઈ નોળ, રણિંગભાઈ મોલ, રણિંગાતા વણજર, મંગળુભાઈ બોરીસા, જેતુભાઈ કિકર, લખુભાઈ મોલ, જેડી કાછડ, રણજીતભાઈ કોટીલા અને વીરાભાઈ ધાખડા રાજુલા, ક્ષત્રિય સમાજના આગેવાનો ઝડપથી સન્માન માટે આવે. ક્ષત્રિય સમાજના આગેવાનો તલવાર આપી અને સ્વાગત સન્માન કરશે. ઝડપથી તેઓ રાજુલા આહીર સમાજ પર આવી જાય. સાથે સાથે રાજુલા આહીર સમાજ, રાણીંગભાઈ મો પીપળવા વાળા, ત્યારબાદ કોળી સમાજ ખાંભા તાલુકા એવો તૈયાર રહે. સોમભાઈ, રણછોડભાઈ મકવાણા, હરિભાઈ ડાભી, અશ્વિનભાઈ પરમાર, માધાભાઈ, રાજીભાઈ મકવાણા, વિઠ્ઠલભાઈ સરપંચ કંટાળા, બાબુભાઈ મનુભાઈ, પૂંજાભાઈ કવાડ, હાર્દિકભાઈ, ગુજરાતમાં જ્યાં જ્યાં જાય ત્યાં તમામ વિશ્વિત સમાજના લોકો તલવાર અને હાર અને શાલથી ભવ્ય અને ભાતીગળ સન્માન, હૃદયથી સન્માન, હૃદયથી સહકાર આપી રહ્યા છે. જોરદાર તાળીઓ, આપણે તાળીઓનો ગડગડાટ ચાલુ રાખીએ. ત્યારબાદ સાધુ સમાજ ખાંભા એ પણ તૈયાર રહે. મહેન્દ્રભાઈ હરિયાણી, મોહિતભાઈ ગોંડલિયા, અમરદાસ બાપુ રાજુલા, સાધુ સમાજના મહેન્દ્રભાઈ હરિયાણી, મોહિતભાઈ ગોંડલિયા, અમરદાસ બાપુ, ત્યારબાદ મુસ્લિમ સમાજ ખાંભા, મોહમ્મદભાઈ સોલંકી, ઇમરાનભાઈ ડાયટર, અબ્બાસભાઈ, આહમભાઈ ટાંક, બહાદુરભાઈ ઈરાણી, પિયુબ ખાનભાઈ પઠાણ, ઇરફાન કમરુભાઈ બોગાણી, રફીકભાઈ પરમાર અને ભીખુભાઈ સૈયદ ખાંભા, અબ્દુલભાઈ સેલોત રાજુલા, મુસ્લિમ સમાજના આગેવાનો ઝડપથી હાર્દિકભાઈ નું સ્વાગત સન્માન કરશે. ત્યારબાદ દલિત સમાજ ખાંભા તાલુકા, ગોબરભાઈ, પીઠાભાઈ દાફડા, વીરજીભાઈ વકીલ, ભરતભાઈ લાખાભાઈ, અજયભાઈ મુરજીભાઈ, દિનેશભાઈ ખડાદાર, ગોવિંદભાઈ માજી સરપંચ, દેવશીભાઈ પીઠાભાઈ માજી સરપંચ વાકિયા, દેવાભાઈ મોટા બારબણ અને ગુણપંતભાઈ ઝીંઝુડા રાજુલા, દલિત સમાજ આગેવાન ઝડપથી સ્ટેજ પર સ્વાગત સન્માન માટે આવશે. કોળી સમાજ ખાંભાના આગેવાન સતીશભાઈ વાઘેલા વાક્યા ગામ એ પણ ઝડપથી સ્ટેજ પર સ્વાગત અને સન્માન માટે આવશે. ત્યારબાદ રાજુલા પાસ ટીમ ના મિત્રો અહીંયા ઉપસ્થિત છે, પણ ઝડપથી સ્વાગત અને સન્માન માટે આવે. આપણે ઝડપથી આ કાર્યક્રમ સ્વાગતનો પૂર્ણ કરી અને હાર્દિકભાઈ ને સાંભળવા છે. ઝડપથી રાજુલા પાસ ટીમ તથા સાવરકુંડલા પાસ ટીમ, અમરેલી જિલ્લા પાસ ટીમના જે પણ મિત્રો આવ્યા હોય ઝડપથી સ્વાગત અને સન્માન માટે આવી જાય. બનુભાઈ કોઠિયા, દીપકભાઈ માલાણી, અશ્વિનભાઈ ધામેલિયા, આ સમાજ આગેવાનો પણ ઝડપથી સ્વાગત અને સન્માન માટે સ્ટેજ પર આવશે.
બીજા જે પણ પાસ ટીમ મિત્રો અહીંયા ઉપસ્થિત હોય એ ઝડપથી આવે, સમય ખૂબ ઓછો છે. હજી આગળ વાવડી ગામે પણ સભાનું આયોજન છે, એટલે ઝડપથી આપણે અહીંયા સભા પૂર્ણ કરી અને આગળ વધવાનું છે. આપણે ખાસ વધુમાં વધુ હાર્દિકભાઈનો લાભ લેવાનો છે. અને ધીરુભાઈ ધોમડિયા ખાસ આપણા સમાજ આગેવાન અને જીબી ના રિટાયર્ડ અધિકારી છે, પણ અહીંયા ઉપસ્થિત છે, પણ હાર્દિકભાઈનું સ્વાગત અને સન્માન કરશે. વાક્યા ગામ સરપંચ જયસુખભાઈ માલવિયા, વાક્યા સરપંચ જયસુખભાઈ માલવિયા, નનુભાઈ માલવિયા અને રમેશભાઈ માલવિયા અને બીજા આજુબાજુના ગામના જે પણ સરપંચશ્રીઓ ઉપસ્થિત હોય એ ઝડપથી સન્માન વિધિમાં આગળ વધે. હાર્દિકભાઈ એટલે સિંહનું કાળજું અને છત્રીની છાતી, જોરદાર તાળીઓ. જય સરદાર. ચોતરા ગામના ઝડપથી સ્વાગત કરે, ચોતરા ગામના જે પણ યુવા મિત્રો ઘણા સમયથી આપણને મહેનત કરતા હતા, મદદરૂપ હતા, તમામ મિત્રો. લાલો સુરત વાળો મારો લાલો કેમ ગયો, ઝડપથી આવે મિત્રો. હવે આપણે અહીંયા સ્વાગત સન્માન વિધિ પૂર્ણ કરીએ ને પછી હાર્દિકભાઈની વાણીનો લાભ લઈએ. આપણી જેને આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એવા આપણા સમાજના ગબ્બર શેર, માત્ર પાટીદાર સમાજને નહીં પરંતુ સમગ્ર ગુજરાતની આ 6 કરોડ જનતાનો જે અવાજ બન્યા છે. 25 વર્ષથી ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં રાજ કરે છે. ઘણા બધા પ્રશ્નો, સમસ્યાઓ અને આંદોલનો ભૂતકાળમાંથી આપણે જાણીએ છીએ. એક પણ આંદોલન સફળતાપૂર્વક પાર નથી પડ્યું. સત્તા અને કાયદાનો દુરુપયોગ કરી અને તમામ લોકોને દબાવી દેવાના પ્રયત્નો આ સરકારમાં થયા છે, ત્યારે માત્ર 22 વર્ષના આ જાંબાજ યુવાને સમગ્ર રાજ્યનો અવાજ બની અને માત્ર પાટીદાર સમાજને નહીં પરંતુ આ ગુજરાતની 6 કરોડ જનતાને કંઈક ને કંઈક આપ્યું છે. આપણે બધા જાણીએ છીએ કે સરકારે શિક્ષણની અંદર, કૃષિ ક્ષેત્રે આમ કંઈ આપવા જેવું આપ્યું નથી, પરંતુ કંઈક ને કંઈક આ આંદોલનને લઈ, આ અવાજને લઈ અને આપવું પડ્યું છે. એ માત્ર હાર્દિક પટેલ સહિતના આંદોલનકારીઓની દેન છે. વધારે સમય ન લેતા હું હાર્દિક પટેલને વિનંતી કરીશ કે તેઓ આપણા ખાંભાની જનતાનો અવાજ એ સમગ્ર રાજ્યમાં પહોંચાડે. ખાંભાની અંદર આયોજિત સંકલ્પ સભામાં પધારેલા પાટીદાર સમાજની સાથે અન્ય સમાજના તમામ લોકોને નવા વર્ષના રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. પહેલા તો હું જય સરદાર બોલું, બે હાથ ઉપર કરીને 11 વખત જય જય સરદાર બોલજો. અને તમારો અવાજ એવા લોકો સુધી પહોંચે જ્યાં તમારી હિતની વાત નથી થતી, જ્યાં તમારા સ્વમાનની વાત નથી થતી. જય સરદાર, જય સરદાર, જય સરદાર. અંદર બેઠેલા લોકો તો થોડોક આમ હાથ ઊંચો કરો, અમારે વોટ તમને આપવાના, તમે હાથે ઊંચો નહીં કરતા. જય સરદાર, જય સરદાર, જય સરદાર.
જય સરદાર, જય સરદાર, જય સરદાર, જય સરદાર. ખૂબ ખૂબ આભાર. પહેલા તો આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે તમને 1200-1300 રૂપિયાના ટેકાના ભાવ મળી ગયા અને મગફળીના 1000-1100 રૂપિયા મળી ગયા. ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જે જિલ્લાની અંદર ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે જે જિલ્લાની અંદર એક પણ ફેક્ટરી નથી અને પોલ્યુશન નથી થતું ત્યાં પણ તમને યોગ્ય પાણી નથી મળતું, એટલા માટે ખૂબ ખૂબ કેનલો અહીંયા આવી ગઈ એટલે ખૂબ ખૂબ અભિનંદન તમને બધાને. ખેતરમાં પાણી નથી આવતું, ઉપરથી ઇકો ઝોન આવ્યું એટલા માટે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. ખાંભા તાલુકો હોય પણ હજુ હરખું બસ સ્ટેન્ડ નથી મળ્યું એના માટે ખૂબ ખૂબ અભિનંદન. તમને અભિનંદન આપું છું, તમને અભિનંદન આપું છું કે જન્મવા તો દો તમારા ખાંભામાં તો કદાચ ગાંડો થાય, પણ હજુ જન્મ્યો જ નથી તો ગાંડો ક્યાંથી થાય. અને બીજી વાત તો એ છે કે હું અહીંયાથી આવ્યો છું ખાંભાની અંદર, જ્યારથી અમરેલી જિલ્લાની અંદર મેં એન્ટર થયા છીએ ત્યારથી ગાડીમાં એક જ વાત ચાલે છે કે આટલા સોનાના જિલ્લાને આ લોકોએ ખતમ કરી નાખ્યું. સોના કરતા પણ ચડિયાતો જિલ્લો છે. મેં એટલા માટે કીધું કે અહીંયા નથી કોઈ કંપની જેથી પોલ્યુશન થાય, કેટલી સારી રીતે હરિયાળી છે આ જિલ્લાની અંદર. જો આજે તમને નર્મદાનું પાણી અથવા કલ્પસર યોજનાનું પાણી મળ્યું હોત તો આજે સુરતની અંદર અમરેલી જિલ્લાને જવું ના પડ્યું હોત. તમારા હિતોની વાત નથી થઈ. જ્યારે જુઓ ત્યારે અમરેલીની અંદર ખેડૂત જ દુખી હોય, કેમ કે અમરેલી જિલ્લામાંથી જ કૃષિ મંત્રી હોય, ચાહે સેન્ટ્રલમાં હોય ચાહે સ્ટેટમાં હોય. અને તમે બધા એને ખૂબ સારી રીતે માન આપતા, સન્માન આપતા, પણ જ્યારે ખેડૂતોની વાત આવતી ત્યારે તમારી સાથે ક્યારેય ઉભા ન રહેતા. અમરેલી જિલ્લાની વાત એટલા માટે ખાસ કરવી પડે કે છેલ્લા 4-5 વર્ષથી આ જિલ્લાને સાવ ખતમ કરી નાખવાની પોલિટિકલી ગેમ ચાલી રહી છે. જ્યારે આ માર્કેટ યાર્ડ બન્યું ત્યારે અહીંયા નરેન્દ્રભાઈ આવ્યા હતા, અને હું એવું માનું છું કે આપણે બધા એમાં આવ્યા જ હશું, કેમ કે મોટા ઉપાડી વખતે આવતા અહીંયા આવે એટલે અહીંયાથી દેખો દેખો કોણ આયા, ગુજરાત કા શેર આયા, પછી ખબર પડી બલાળું નીકળું. પણ આપણે બધા જ બૂમ પાડતા અને અહીંયાથી મોટી જાહેરાત થઈ કેમ, જો મારી સરકાર હોય સેન્ટ્રલમાં તો હું ખેડૂતોને કપાસનો ભાવ 1400 રૂપિયા આપું, 1500, અને અત્યારે 820 રૂપિયા. એમાં 50 રૂપિયા સરકાર આપશે. આમાં વાંક એનો નથી. તમે અંદર અંદર વાત ન કરો, અંદર ખુશ ન થાઓ, વાંક એનો નથી. વાંક તમારો ને મારો છે કે આવા નપુસક નેતાઓને ત્યાં બેસાડ્યા છે. આ વાતને આપણે તમારે સમજવી પડશે. જો હજુ નહીં સમજ્યા ને, જો હજુ નહીં સમજ્યા ને તો આજે બાકી રહેલા ગામડાઓને પણ સુરત જવું પડશે. જો હજુ પણ આ જ વાત લઈને હજુ ચાલ્યા રહ્યા તો આપણે રીકો હજુ શૂન્ય થઈ જશું. તમારે અમરેલીની અંદર આવો મોટો સમાજ આપણો રહે છે, આવો મોટો નેતૃત્વ હંમેશા રહ્યું છે, પણ હંમેશા ખેડૂતની વાત આવે ત્યારે આપણે બધા હતા ને ત્યાં જ પહોંચી જઈએ છીએ. છેલ્લા 2 વર્ષથી લડાઈ લડવી પડે છે અને આ લડાઈનો મુદ્દો એટલો જ છે કે અમારા ખેડૂતો ગામડું છોડીને શહેરમાં જાય છે ને એટલા માટે અનામત આપો. અત્યારે લગી એટલે નતા માંગતા કેમ કે મેં ગામડામાં રહેતા હતા. આજે ગામડાની અંદર કઈ ઉગાડીએ, ખેતરની અંદર સારું તો ઉગી જાય. હું જોયો અત્યારે જ્યાં અમે જમવા ગયા કપા
રૂપિયાનો ઢગલો પડ્યો તો વેચાતો જ નથી. આવી પરિસ્થિતિ આપણી લોકો વચ્ચે થઈ છે. આ બે વર્ષની લડાઈનો મતલબ શું, મૂળ શું, ક્યાં માટે? તો એનો મતલબ ને મૂળ એટલો થાય કે ખેડૂતના ઘરે જન્મેલો છું એટલે મારું દુઃખ નથી, પણ ખેડૂતના ઘરે જન્મેલો મારું સુખ હોવું જોઈએ. પણ આજે ખેડૂત સૌથી વધુ દુઃખી છે. આ છેલ્લા 5 વર્ષની અંદર અમરેલીની અંદર સૌથી વધુ ખેડૂતોએ આત્મહત્યા કરી. સૌથી વધુ આખા ગુજરાતમાં જો સૌથી વધુ ખેડૂત આત્મહત્યા કરતા તો અમરેલીમાં કરે છે. પણ એનો ક્યારેય બાર તોડ અને જોડ આવ્યો નથી. પેપરમાં આવે ફલાણા ખેડૂતે કે કુવાની અંદર જઈને આત્મહત્યા કરી, ફાંસો ખાઈને આત્મહત્યા કરી, પણ ક્યારે આપણે એ જાણ્યું કે ખેડૂત આત્મહત્યા શા માટે કરે છે? ખેડૂતને ક્યારે ભાવ નથી મળતો, ખેતરની અંદર કઈક ઉગાડે એટલે એવું વિચારે કે આ વખતે કઈક ઉગે મારી દીકરી દીકરાના મેરેજ કરાવી દઉં, આ વખતે સરખું કઈ ઉગે તો સુરતમાં રહે છે મારો દીકરો ને આ વખતે પોતાનું ઘર અપાવી દઉં, બસ આ જ એના વિચારો, આ જ એનું જીવન. પણ ક્યારે ખેતરની અંદર સારું ઉગે નહીં, ઉગે તો ભાવ મળે નહીં. હમણાં અહીંયા થોડાક સમય પહેલા ભાઈ આયા હતા માર્કેટ યાર્ડ નું ઓપનિંગ કરવા. શરમ આવી જોઈએ, શરમ આવી જોઈએ કે પ્રધાનમંત્રીને માર્કેટ યાર્ડ નું ઓપનિંગ કરવા આવવું પડે. અહીંયાના જિલ્લા પ્રમુખ ની ઇજ્જત કાઢી નાખી અમને. એને કરવાનું માર્કેટ યાર્ડ નું ઓપનિંગ કરતા લગી કરતું કોણ? ધારાસભ્ય કરતા કે સ્ટેટના મુખ્યમંત્રી કરતા કે મિનિસ્ટર કરતા, અહીંયા પ્રધાનમંત્રી કરતા. આ પ્રકારની પરિસ્થિતિ આપણા બધાની થઈ છે. અને હજુ પણ કહું છું કે સૌરાષ્ટ્રના ગામડાઓ ખાલી ન કરવા હોય, સૌરાષ્ટ્રના ગામડાઓ ખાલી કરીને સિટીમાં ન જવું હોય તો ખેડૂતોએ સમજવું પડશે ને જાગૃત થવું પડશે. 1990 કે 2000ની સાલમાં તમે ખેતરમાં કંઈ પણ ઉગાડો એટલે તમારું જીવન, તમારું પરિવાર ખુશી સિયે દિવાળીના દિવસો કાઢી લેતું. અત્યારે મેં જોયું છેલ્લા 3 દિવસથી સૌરાષ્ટ્રમાં છું હું, એવું મને આજે 2 વર્ષ પહેલા એવું જાણવા મળતું કે સુરતના પટેલો દિવાળીના વેકેશનમાં 20 દિવસ ગામડે હોય કે, અને હવે મેં જોયું 5 થી 7 દિવસ રહે છે, જતા રહે છે. શા માટે? એને ખબર છે કે ખેતરમાં કઈ છે નહીં, ખોટું ખોટું 5 કે 7 કે 10-15 દિવસ ઘર ઉપર બોજો કરવાનો. એને પણ ખબર છે. તમે એવું ના માનતા કે સુરત વાળો બધો સુખી છે, હો જીએસટી માં નોટબંધીમાં લેવાઈ ગયા ઈએ, પણ કઈ કહેવાય તો નહીં. એ અહીંયા થોડું કે અમારો ધંધો અહીંયા, અહીંયા ધંધો કઈ નહીં તો અહીંયા એવું કે જબરો ચાલે, આપણે કઈ નો નડે જીએસટી નોટબંદી. પણ હોટલમાં જે 1200 નો ખર્ચો થાય 1500 જીએસટી લાગે, 2700 નું બિલ બને 4 જણાનું. અને આ બધી પરિસ્થિતિઓમાંથી આપણે સ્ટેપ બાય સ્ટેપ ચાલતા આવ્યા છે. મિત્રો, અનામત એટલા માટે માગવી છે, અને અનામત એટલા માટે માગીએ છીએ કે મારા પાટીદાર સમાજની અંદર કે કોઈ સમાજ સમાજની અંદર કોઈ યુવાન અથવા કોઈ સૌરાષ્ટ્રની અંદર કોઈ ખેડૂતનો દીકરો સારા માર્ક લાવે અને એને એડમિશન મળવું પડે, ડોનેશન ન ભરવા પડે, એનો ખેડૂતનો દીકરો 5 વીઘાની અંદર મહેનત કરતો હોય અને એની દીકરીના લગ્ન એ કપાસ 50 મણ કે 100 મણ કપાસ થયો હોય ને એમાં એની દીકરીના મેરેજ થઈ જાય અને યુવાનો કોલેજમાંથી બહાર નીકળીને એને રોજગારી મળે એવા સપનાઓ સાથે અમે લોકો બહાર નીકળ્યા છીએ. અમારો કોઈ વિશેષ હેતુ કે કોઈ સ્વાર્થ નથી. અમારો હેતુ કે સ્વાર્થ એ છે કે સમાજને અનામત મળે ને 5 વર્ષ પછી અહીંયા આવીને અમે સભા કરીએ તો અહીંયાથી એલાઉન્સ થાય કે આ વખતે ખાંભા તાલુકા અને રાજુલા તાલુકાના 10 યુવાનો આઈપીએસ બન્યા ને એનું સન્માન કરવાનો અને એનું સ્વાગત કરવાનો મોકો અમને મળે ને એટલા માટે અનામત માગીએ છીએ. અને આ બધા મુદ્દાઓ અને વાતને તમારે સમજવી પડશે. બીજી કોઈ નવી વાત કે કોઈ નવા હેતુ સાથે અહીંયા નથી આવે, એ જ જૂની વાત છે, એ જ મુદ્દાઓ છે કે ખેડૂતોનું દેવું માપતા, યુવાનોને રોજગારી મળે, પટેલોને અનામત મળે. અને આ બધા મુદ્દાઓમાં આપ સૌ લોકો અમને સાથ સહયોગ આપજો. મેં જોયું છે અહીંયાથી અમે આયા મોબાઈલમાં 4G હતું, 2G નતું આવતું, નો સર્વિસ. અને મેં ઘણા બધાએ કીધું કે અમારા ગામમાં કોઈ ચૂંટણી લડવા આવે ને પૂછે શું જોતું, એટલે અમે એમ જ કહીએ કે મોબાઈલનું નેટવર્ક આપી દો. ડિજિટલ ઇન્ડિયાની પા વાતો કરે, રસ્તા ધૂળ ધૂળ ગાડીઓ થઈ ગઈ અને કે રસ્તા અમે કે ઇન્ડિયા બનાવ્યું, સ્માર્ટ ગુજરાત વિકાસ બનાવ્યું. ભાઈ આ વિકાસ તો અમે બધા ભેગા મળીને કર્યો હતો ને, તમારાથી થોડો વિકાસ થાય. મિત્રો, ગામડાઓ સૌરાષ્ટ્રમાં ખાલી થઈ ગયા, ખાસ કરીને અમરેલી ને ભાવનગરના. અને આવનારા દિવસોની અંદર જો હજુ ગામડાઓ ખાલી ન કરવા હોય તો બધા એક થઈને લડવું પડશે. હું તમને એવું કહેવા અહીંયા નથી આવ્યો
કે તમે અહીંયા વોટ આપજો કે પેલા ના આપતા. હું તમને એવું કહેવા આવ્યો છું, ફક્ત એટલું કહેવા માટે આવ્યો છું કે મારા બાપા પણ અહીંયા ભાજપ માંથી ચૂંટણી લડે ત્યાં વોટ ના આપતા. મારા બાપાનું નામ છે ભરતભાઈ નરસિંહભાઈ પટેલ. જો અહીંયાથી ચૂંટણી લડે ત્યાં વોટ ન આપતા, હું એ કહીશ નહીં કે મારા બાપા તને વોટ આપો. અને વાત રહી સૌરાષ્ટ્રનો સિંહ 44 એક જ મરત નીકળ્યો, હવે 45 બોલજો. હવે 44 માં સલવાયેલા ન રહેતા, સમાજની આબરૂ કાઢી પોતાના વ્યક્તિગત સ્વાર્થ માટે કોઈ જગ્યાએ જમીનો ક્લિયર કરાવવા માટે કે જમીનના સોદા પડાવવા માટે. અને હજુ મોટી મોટી ગેમો આ જેટલા બી પાસ કમિટીમાંથી જે તૂટીને જાય છે એ ભાઈના આભારી છે બધા. એનો ધંધો બીજો અત્યારે કઈ નથી, તમારે જ લગભગ માં વિસ્તાર લાગે છે. મહેરબાની કરીને ગામડામાં ઘૂસવા ન દેતા. જો પટણાઈના પેટે તમે જન્મ્યા હોય તો, કેમ કે અત્યાર લગી તો એ કહેતા કે પટણાઈના પેટે જન્મ્યા ભાજપને વોટ ના ભર્યો, તો હવે આપણે ચેક કરવું પડશે કે કયા પેટે જન્મ્યા હતા. આ બધી વાતમાં આપણે બધા સમજવાની જરૂર છે. અહીંયા બધા સુરત થી ને ખૂબ લોકો અહીંયા વેકેશનમાં આવ્યા છે. બસ વધુ વાત નથી કરવી, પણ સમાજને શૂન્ય નથી કરવાનો. ગુજરાતના 6 કરોડ લોકોએ લડવાનું છે અને 6 કરોડ લોકોએ મજબૂતાઈથી આ મુદ્દાને આગળ વધારવાનો છે, અને તો જ આપણા બધાનો વિજય થશે. અલ્પેશભાઈએ કીધું એ જ રીતે કે ભાજપની સામે છે એનો મતલબ એવો નથી કોંગ્રેસના સમર્થનમાં છે. જો કઈ સારું નહીં કરે તેના વિરોધમાં છે, પણ એને જો કંઈક સારું કરવું હશે તો આપણે એની સાથે રહેવું પડશે. અને આવનારા દિવસોની અંદર આ ગુજરાત ખુશ રહે, સુખી રહે એવું આયોજન આપણે બધા સાથે મળીને કરવાનું છે. વધુ વાત નથી કરતો, પણ આવનારા દિવસોની અંદર આપણે બધા સુખી રહીએ. અને અત્યારે જે અભિનંદનો આપ્યા છે એ અભિનંદનો આવતા 5 વર્ષ પછી ફરીથી આપીશ, જો તમારા હિતમાં કંઈક થશે તો. પણ એ કેશુબાપા ન ભૂલી જતા, જેને કલ્પસર યોજના લાગુ કરી હતી આ ભાઈને ભૂલી જજો, જેને કલ્પસર યોજના બંધ કરાવી દીધી. ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ. હવે અહીંયા અમરેલી અને ખાંભાની પાસની ટીમો આવી છે, એ મોમેન્ટો આપી અને હાર્દિકભાઈ નું સ્વાગત કરશે. ધાર્મિકભાઈ માલવિયા, અલ્પેશભાઈ કથિરિયા, દિનેશભાઈ બાંભણિયા, આ 4 લોકોને મોમેન્ટો આપી અને સન્માન કરવાનું છે. આ તકે તમામ સમાજના લોકોને અમે અહીંયા આવકારી અને અહીંયા સન્માન કર્યું છે. એમણે હાર્દિકભાઈ નું સન્માન કરાવ્યું છે. અમારી ક્યાંય પણ ચૂક થઈ હોય તો દરેક સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં આવી અમારો હોસલો બુલંદ કર્યો. આમાં સહભાગી બન્યા, અમને ખૂબ મદદ કરી, અહીંયા તમે ઉપસ્થિત રહ્યા, તમારો કિંમતી સમય આપીને. એવા તમામ સમાજના લોકોનો આ પાસ કમિટી, ખંભા તાલુકા અને આ બધા મિત્રો તમારો હૃદયપૂર્વક આભાર માને છે. અહીંયા આવેલા તમામ લોકોનો પણ પાસ કમિટી ખંભા આભાર માને છે. અને દરેક લોકો આવતા સમયમાં ઉજ્જવળ ભવિષ્ય માટે ખભે ખભા મિલાવી અને સાથે રહેશો એવી ભાવના સાથે તમામનો આભાર. અહીંયાથી વાવડી ખાતે પણ નાની એવી સભાનું આયોજન છે. ખાસ અહીંયા આપણને જે માર્કેટ યાર્ડની જગ્યા આ કાર્યક્રમ માટે મળી છે એ માર્કેટ યાર્ડ કમિટી અને એના તમામ હોદ્દેદારોનો ખૂબ ખૂબ આભાર, તથા બીજા ઘણા બધા જિલ્લા તાલુકાના કન્વીનરો, સુરતની ટીમ અહીંયા આ કાર્યક્રમને સફળ બનાવવામાં પોતાનું યોગદાન આપ્યું છે, તમામ લોકો તથા તમામ દાતાશ્રીઓનો ખૂબ ખૂબ આભાર. નીલેશભાઈ કુંભાણી સમુખેતી વાળા આમંત્રણ આપે છે. વાવડીનો કાર્યક્રમ છે, અહીંથી જે વાવડી જાય એમને અહીંથી જવાનું.